હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, અત્યારે વિન્ટર છે, ધાણા બહુ મળી રહ્યા છે. તો આપણે આજે ધાણાની લીલી ચટણી બનાવીશું. બધા જ બનાવતા હોય છે, પણ હું મારી મેથડથી બનાવીને આજે તમને બતાવું છું. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. દાળિયા, ધાણા, પુદીનો, મરચાં, લીંબુ અને મીઠું જોઈશે. તો આ રેસીપી બહુ જ ઇઝી છે. તો ચલો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, તમારે જ્યારે પણ ધાણાની ચટણી બનાવવાની હોય ને, તો તમે ધાણા સમારો ને તો ખાલી એકલા પાંદડા નથી લેવાના. જુઓ, આવા દાખલા પણ અંદર થોડાક લેવાના છે, જેનાથી તમારી ચટણીનો ટેસ્ટ તો સારો આવશે જ, પણ એનો કલર પણ એકદમ સરસ થશે. અને આ જે ડંડી જે છે ધાણાની, એની ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ વધારે હોય છે. તો તમારે આ ડંડી કાઢી નથી નાખવાની, એને ચટણીમાં પીસી લેવાની છે. હવે આપણે મરચાં સમારીને નાખીએ. મેં 5 મરચાં લીધા છે. તમને જે રીતે તમને તીખાશ ગમતી હોય ને એ રીતે તમે નાખી લેજો. હવે આપણે લીંબુ નાખી દઈએ. મેં 1 લીંબુ નાખ્યું છે અને હું એમાં 1 ચમચી ખાંડ નાખીશ અને મીઠું. લીંબુ પહેલાં જ નાખવાથી શું થશે કે તમારી ચટણીનો કલર મેન્ટેન રહેશે, તમારી ચટણી કાળી નહીં પડી જાય. હવે એમાં આપણે મીઠું નાખી દઈએ. તો મેં 1 ચમચી નાની મીઠું નાખ્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો. અને હવે આપણે એને ખાંડ નાખી દઈએ. હવે એને આપણે મિક્સીમાં પીસી ફ્રેન્ડ્સ, જુઓ આપણી ચટણી એકદમ લીલી ચટક બની છે ને, તો એ લીંબુના લીધે. તમે જ્યારે મિક્સીમાં ક્રશ કરો ને ત્યારે જ અંદર લીંબુ નાખી દેવાનું. અને બીજી વસ્તુ એ કે હું મારી ચટણીમાં કાયમ 2 ચમચી જેટલું તેલ નાખું છું. એ ચટણીમાં તેલ નાખવાનું રીઝન એ છે ફ્રેન્ડ્સ કે એનાથી ચટણીમાં એક સ્મૂથનેસ આવી જાય છે. અને તમને ખ્યાલ હોય તો પેસ્ટો જે લોકો બનાવતા હોય છે તો એમાં ઓલિવ ઓઇલ નાખતા હોય છે, અને જેનાથી એમનો પેસ્ટો એકદમ કમ્પ્લીટ સરસ બનતો હોય છે. તો આપણે આપણી ચટણીમાં આપણે આ જે તમે તેલ ખાતા હોય એ નાખવાનું છે. ફ્રેન્ડ્સ, જો મારી ચટણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તો મારી રીતે તમે તેલ નાખીને ચટણી જરૂરથી બનાવજો. તમને ચોક્કસથી ગમશે. થેન્ક યુ ફોર વોચિંગ.